તો વલસાડના પારડીના સ્વાધ્યાય મંડળની નિર્માણ પામી રહેલી ઇમારતના ચોથા માળેથી એક મહિલા નીચે પટકાતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાઈ। મહિલા બિલ્ડિંગના ચણતર કામમાં કામદાર હતી। આ સમગ્ર ઘટના બિલ્ડિંગની સામે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ। નીચે પટકાયેલી મહિલાને ગંભીર હાલતમાં પહેલા પારડી અને ત્યારબાદ સુરતની હોસ્પિટલમાં ખસેડાઈ હતી। હાલમાં તેની સઘન સારવાર ચાલી રહી છે।